Yes sir, my name is Joey Virani and I am from Milk Palace. हिंदी में चलेगा ना? हाँ हिंदी। और कितने लोग हैं जिसने फैमिली बिजनेस को टेक ओवर किया है, और कितने जो खुद से स्टार्ट किया, जो एंटरप्रेन्योर सही में एंटरप्रेन्योर है? एंटरप्रेन्योरशिप मेरे हिसाब से ज्यादा इजी है फैमिली बिजनेस को मेंटेन करने से, क्योंकि उसके अंदर एक चीज होती है जो पहले से चली आ रही है, उसको सेटअप किए हुए को सेटअप करना है और उसे चलाना है। एक स्टैंडर्ड दिया गया है और स्टैंडर्ड से ऊपर ही जाना है, उसे नीचे जाने को कोई स्कोप ही नहीं होता है। जो एंटरप्रेन्योरशिप में क्या होता है कि आप फ्री हो, जो चाहो कर सकते हो, आपके पास पूरी की पूरी फ्रीडम है, आपको कोई बोलने वाला नहीं है, आपको कोई कहने वाला नहीं है, आपको जिधर चाहना है जा सकते हो, जो करना है कर सकते हो। सो सबसे टफ है मेरे हिसाब से फैमिली बिजनेस को मेंटेन करना, और मैंने वही चीज की है। मैंने एंटरप्रेन्योरशिप नहीं की है, दैट्स व्हाई मुझे पता नहीं उसमें कितने चैलेंजेस होते हैं, लेकिन ये एक चीज है जो मैं मानता हूं। मैंने जब स्टार्ट किया था 12 साल पहले, तब एक आउटलेट था, एक छोटा सा मैन्युफैक्चरिंग यूनिट था, समझ लो आउटलेट ही था, और मैन्युफैक्चरिंग भी उसमें ही था और रिटेल भी उसमें था। परचेज में मैं खुद करता था, सेलिंग में मैं खुद करता था, मैन्युफैक्चरिंग में मैं खुद करता था, एवरीथिंग। हालांकि झाड़ू पोछा भी मैं खुद ही कर लेता था। सो सबका सब मेरे पास ही था। कभी ना कभी मैंने भी सोचा था कि यार अंबानी भी बनना है, वो भी तो मेरे जैसा ही बंदा है, कैसे बन गया, लेकिन टाइम ही नहीं मिला उसके लिए। और जब मैंने मेरा काउंटर छोड़ा, कैश काउंटर, गुजराती में कहवत छे गल्लो क्यारे छोड़वो नहीं, અને મેં સૌથી ટફ કામ કરેલું હતું, કાઉન્ટર છોડા તો મેરે જો જાનને વાલે પહેચાનને વાલે થે ઉન લોગ ને બોલા યાર તુને યે ક્યા કર દિયા, અબ તો તું ગયા, તેરે બાપ ને ઇતના બડા બિઝનેસ સેટઅપ કરકે દિયા હે, અબ તો કુછ નહીં કર પાયેગા, અબ તો તું જાયેગા। ઇવન મેરી ફેમિલી કો બોલતે થે, મેરે ફ્રેન્ડ્સ કો બોલતે થે, ઓર સબ આકે મુજે બોલતે થે કે તું ક્યા કર રહા હે, ક્યા કર રહા હે, લેકિન મુજે કરના થા, મુજે પતા થા મેં કાઉન્ટર છોડુંગા તો કુછ નયા કરુંગા। So, मैंने वो चीज की और आज मैं ये जगह पर हूं। तो सबसे पहले एक चीज है, काम को डिवाइड करना सीखो, हर एक चीज अपने सिर पे अपने जिम्मे पे लेके मत घूमो, अगर वही चीज करोगे तो उधर ही रह जाओगे। एचआर भी खुद, अकाउंटेंट भी खुद, परचेसर भी खुद, मैन्युफैक्चरिंग पे मैन्युफैक्चरिंग मैनेजर भी मैं ही हूँ, 5 रुपया रिटर्न देना है तो भी वो भी मैं ही करूंगा, बिल भी मैं ही बनाऊंगा, हो ही नहीं सकता है। आज मैं चेक भी नहीं बनाता हूँ, सिर्फ मेरा काम है साइन करना, हिसाब भी बंदा रखता है, चेक भी वही बंदा बनाता है, साइन ही मेरा काम है करना, और वो भी मैं 2 दिन बाद करता हूँ। मेरा बंदा मेरी ऑफिस में चेक रख देता है बना के, और मैं 2 दिन बाद साइन करता हूँ, हालांकि मैं बिल्कुल फ्री हूँ। मैं इतना जानता हूँ कि आप जितने लोग बैठे हो सबके सब बिजी हो, मेरे जितना फ्री कोई नहीं है। गुजराती मैंने कहवाई नवरो, मैंने हूँ एटलो नवरो छू कि मारा पास इतना बड़ा विचारों आवे छे, नवा नवा एटली बड़ी जगह पर जाऊँ छू, અને એમાંથી જ ઘણી બધી વસ્તુ મને શીખવા મળે છે। કાઉન્ટર પર બેઠે બેઠે મુજે એક હી ચીજ પતા ચલતી થી કે મેરી પ્રોડક્ટ કા યે રેટ હૈ, મુજે ઇસકો ઇતને મે બેચના હૈ, ખતમ। 100 ગ્રામ કા રેટ યે, 200 ગ્રામ કા રેટ યે, 1 કિલો કા રેટ યે, 5 કિલો કા રેટ યે, અગર કોઈ હોલસેલ કસ્ટમર આયા તો 10 કિલો માંગા તો મે યે રેટ મે દુંગા, યે મેરી પડતર હૈ, મે ઇસકો ઇતના કટ કરકે દે સકતા હું, ઇતના ડિસ્કાઉન્ટ દે સકતા હું, યહી સબ ચીજો મે ઘૂમતે રહેતા। आज मुझे मेरी प्रोडक्ट के रेट भी पता नहीं है, सही बता रहा हूँ, 100 ग्राम का कितना है वो तो मुझे पता ही नहीं है, लेकिन उसका क्या एक्चुअल रेट है, मेरे वहां बोर्ड क्या लगा है मुझे पता नहीं है, वो भी मेरा स्टाफ ही करता है और बहुत ही बढ़िया तरीके से करता है। और मैं 2 आउटलेट थी तब से मैंने ये सिस्टम इम्प्लीमेंट कर दी है, आज 6 तक पहुंच गया हूं, मतलब एक चीज तो पक्की है, कमा के देता है वो, क्योंकि एक कहवत गुजराती में बिजी से मानस को दिए कमाई नहीं आप है, પણ ખરેખર કમાઈ મને તો આપે છે, મને હું કઈ ઉપર ટકો નથી, તો તમને પણ આપી જ શકે છે, પછી એ 2 હોય કે 200 હોય, એની સાથે કોઈ લેવા દેવા નથી, રાઈટ? સરે કીધું કે ભાઈ એચઆર, એક એચઆર હાયર કરો, એક આ વસ્તુને હાયર કરો, આ પણ તમારે ત્યાં ટીમમાં જોઈએ, આ પણ ટીમમાં જોઈએ। સરે સવાલ પૂછ્યો કે યાર મારી પાસે 6 જ 4 જણ, તો હું એચઆર લાવું ને આ લાવું તે લાવું તો શું હું ઘરે શું ખાઉં? એટલે આ સવાલ બહુ જ વ્યાજબી છે, કેવી રીતે કરી શકીએ? તો એના માટે બહારથી ટીમ હાયર કરવી પડશે, બહુ બધી વસ્તુ જે અત્યારે નવી એક સિસ્ટમ મુંબઈમાં ખુલી છે બીકેસીમાં, કે તમારી પાસે ઓફિસની સ્પેસ નથી
તમારે ઓફિસ માટે માણસ બેસાડવો છે, તમને એક નાનકડી સ્પેસ આપશે, ટેબલ આપશે, એવરીથિંગ દે વિલ ગીવ યુ, બધી વસ્તુ એ લોકો આપશે. એસી વાળી ફર્સ્ટ ક્લાસ ઓફિસ છે, તમે માંગશો ભાઈ 20x20 જોઈએ, 10x20 જોઈએ છે, જે પણ કહેશો, ટેબલ ખુરશી કમ્પ્યુટર બધી વસ્તુ એ લોકો આપશે રેન્ટ પર આપને, ખાલી આપણે એક માણસ જીને ત્યાં બેસાડી દેવાનો. ઇવન હવે તો લોકો માણસ પણ આપે છે, જેવી રીતે કંપનીઝ કોલ સેન્ટર ચલાવે છે, બધાને ખબર છે, અમેરિકાની અંદર બેઠી બેઠી ઇન્ડિયામાં કોલ સેન્ટર ચલાવે છે. આપણે ફોન કરીએ છીએ કોલ સેન્ટર, આપણને એમ લાગે છે કે અમેરિકન છોકરી બોલી રહી છે, પણ ખરેખર આપણી બાજુવાળી પણ હોઈ શકે. આ વસ્તુ આપણા ઇન્ડિયામાં પણ ચાલુ થઈ ગઈ છે, સુરતમાં આઈ ડોન્ટ નો છે કે નહીં, બટ મુંબઈમાં તો 110% છે જ. એટલે આ રીતે પણ ઘણી બધી વસ્તુ થઈ શકે છે, પણ એના માટે સૌથી પહેલા આપણે આપણી જગ્યા પરથી બહાર નીકળવું પડશે. આપણે એક નાનકડી ઓફિસ બનાવી, ઓફિસમાં બેઠા છીએ, આખો દિવસ માણસ શું કામ કરે તે સીસીટીવી પર જોયા કરીએ છીએ, અને કંઈ પણ પ્રોબ્લેમ થાય એટલે તરત જ બહાર નીકળી ગયો, કેમ આપણે આ જ કરવાના આખો ટાઈમ, જો આ કરશું તો આ ટાઈમ આ જ કર્યા કરશું, બીજું કંઈ થવાનું જ નથી. એટલે મેં તો એક જ ફંડો લઈને આવ્યો છું કે જે પણ જગ્યા પર છો નીકળી જાઓ, કમ્ફર્ટ લેવલમાંથી બહાર નીકળો, એક જ વસ્તુ છે, કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવો તો જ તમારે બધું થઈ શકશે, બીજું કંઈ થવાનું નથી. એક સ્ટોરી કહું નાનકડી, મેં હમણાં 2 દિવસ પહેલાં સાંભળી, તમે લોકો દાદા સાંભળ્યું તો ખબર નહીં. 2 રાજા મિત્ર હતા, એમાં એક રાજા બીજા રાજાને 2 ઈગલ આપી, બાજ, સારી નસલના બાજ. પેલા રાજા ખુશ થઈ ગયા કે ચાલ ઠીક છે, બહુ મસ્ત છે, આ તો સારી નસલ છે, આને ટ્રેન કર, યુદ્ધમાં પણ ચાલશે, બીજી બધી વસ્તુમાં પણ ચાલશે, બધી વસ્તુમાં કામ લાગશે. એના બેસ્ટ ટ્રેનરને બોલાવ્યો, કીધું ટ્રેન કરાને. એ તો મેનાભાઈ પેલો ટ્રેનર પાછો આવ્યો, એ યાર તકલીફ છે કે રાજા, તો કે શું તકલીફ છે, 2 બાજમાંથી 1 બાજ તો બહુ મસ્ત ઉડે છે, બધું જ કરે છે, બીજો સારો ઉડતો જ નથી, આનું શું કરવું આપણે? તો કે હવે એને ઉડાવવો તો પડશે જ, અને સારી નસલ છે, બંને એક સરખા છે, પેલો ઉડતો નથી, આ ઉડે છે, એવું તો છે નહીં કે પેલો ઉડી શકવાનો જ નથી, એની કેપેસિટી નથી. તો એને કીધું છે શોધ ગામમાંથી કોઈને પણ, આને ઉડાવે તેને આપણે ઇનામ આપીએ. તો ગામમાં વાત ફેલાઈ ગઈ કે ભાઈ આને ઉડાવશે તેને ઇનામ મળશે. તો કોઈ ટીક નાનકડો ફાર્મર આવ્યો કે ભાઈ ઉડાય, આપણું ઇનામ તો મળશે ને? તો હા મળશે, મળશે, કેમ નહીં મળે? તો ચલો ઠીક છે, ઉડાવી દઈશું આપણે. 2 દિવસ પછી બાજને ઉડાવી દીધું એને. રાજા આવ્યો કે ભાઈ કેવી રીતે ઉડાવ્યો ત્યાં યાર? તો કે એના માટે બીજો ચાર્જ લાગે, ડબલ ઇનામ. તો કે ડબલ ઇનામ આપું, ચલો વાંધો નહીં, પણ મને કહેતો ખરો કેવી રીતે ઉડાવ્યો ત્યાં આને? તો કે યાર જે ડાળ પર બેઠો હતો એ ડાળ કાપી ગઈ, ઇન શોર્ટ કમ્ફર્ટ ઝોન માંથી બહાર લાવી દીધો. હવે એની પાસે ડાળ જ નથી બેસવા માટે, તો એ કરવાનું શું? ઉડવા સિવાય રસ્તો જ નથી એની પાસે, અને ઉડવાનું તો એની ફિતરત છે. તો એઝ અ એન્ટરપ્રેન્યોર, એઝ અ વેપારી, ઉડવાની આપણી ફિતરત છે, આગળ વધવાની આપણી ફિતરત છે, પણ આપણને ખબર નથી. આપણે આપણા કમ્ફર્ટ ઝોનમાં જઈને બેસી ગયા છે, આપણે અહીંયા મજા આવે છે, વોટ્સઅપ રોજ ચેક કરીએ, ફેસબુક રોજ ચેક કરીએ, નવા નવા સ્ટેટસ મૂકીએ છીએ, અને ચેલા કરે છે, 4 કોમેન્ટ આવે છે, અને આપણે એન્જોય કરીએ છીએ આપણે, અને 4 જણ આપણે ખાલી ખાલી આપણા રિલેશનમાં, ફ્રેન્ડમાં, એ બધા આપણે એમ કહે છે યાર યાર તું તો બહુ ફાઇન કામ કરે, એટલે આપણે ફોર્મમાં મજા આવી ગઈ એમ. 2 ગાડી આવી ગઈ છે, મસ્ત ક્લાસ ફર્સ્ટ ક્લાસ, ચાલ્યા કરે છે, કોઈ વાંધો નથી. પણ યાર એની એક વિઝન હોવું જોઈએ કે મારી પાસે BM પણ હોવી જોઈએ, Mercedes પણ હોવી જોઈએ, ઓડી પણ હોવી જોઈએ, 3-3 પ્લેટફોર્મ મારી પાસે હોવા જોઈએ. Rolls-Royce તો બહુ મોટી દૂરની વાત છે, આટલું તો હોવું જ જોઈએ લાઈફમાં. બીજી એક, ઘણા લોકો આપણા બુઢા લોકો એવું પણ કે શું કરશે આટલા રૂપિયા, મને તો ઘણી વખત કીધું છે એટલે હું કહું છું, શું કરશે? મારે 2 ડોટર છે ખાલી, કોઈ સન નથી. તો મને તો ઘણા કહેવા વાળા છે કે પપ્પુ તું આટલું બધું કરી શું રહ્યું છે, હું પેટનેમ પપ્પુ છે, કે તું તો કરી શું રહ્યો છે, તું એમ કોના માટે કરે છે, કેમ કરે છે? અરે તો મારી પણ તો કોઈ, તો એ આપણી ભૂલ છે, એ જ તો આપણી ભૂલ છે. મને એક વખત એક વ્યક્તિ એવું કીધેલું હતું, લગભગ 10-12 વર્ષ પહેલાની વાત છે, જ્યારે હું કાઉન્ટર માટે માણસ શોધતો હતો કે ભાઈ મને કાઉન્ટર માટે કોઈ વ્યવસ્થિત સારો માણસ જોઈએ છે. તો એક વ્યક્તિને કીધું, મેં કહ્યું યાર કોઈ માણસ હતો કે નહીં, તો એના માટે સવાલ પૂછ્યો કેવો માણસ જોઈએ તારે, તું વિશ્વાસ શું ક્રાઇટેરિયા આજ હોય ને આપણા, બીજા કયા હોય, બીજા કયા ક્રાઇટેરિયા હોય આપણા, પર્ફોર્મન્સ સારું આપે, સોરી હાર્ડવર્કિંગ, પછી વિશ્વાસુ, કોઈ સારા રેફરન્સથી આવેલો હોવો જોઈએ, સારો દેખાવડો હોવો જોઈએ, કે ફાલતુ નહીં હોવો જોઈએ, ચોરી નહીં કરવો કરતો હોવો જોઈએ, બરાબર છે? તો કે ભૂલી જાય, આટલી બધી કેપેબિલિટી તારામાં ને મારામાં પણ નથી ભાઈ, કેવી રીતે તમને માણસ મળશે દુનિયામાં નથી, ભૂલી જા. ચૂપચાપ સવારે દુકાને બેસી જા, ગ્રાહકને માલ આપ્યા કર, પૈસા કાપ્યા કર, તારાથી કઈ થાય નહીં. તું કેમ? તમે જવાબ આપેલો કે સિસ્ટમને એવી બનાવો કે તું રસ્તે ચાલતા મજૂરને પણ તારા કાઉન્ટર પર બેસાડી શકે.
અને એ વસ્તુને લઈને આજ સુધી ચાલુ છું. અને આ વસ્તુની વાત મને નોર્મલ નોર્મલ વાતચીતમાંથી મને એને આ વસ્તુ કહી દીધી હતી, પણ આજે મારા મગજમાં બેઠી છે. અને લાઈફ ટાઈમ બેસીને હું તમને પણ કહું છું કે આને સૂત્ર બનાવી લો. વિશ્વાસુ માણસ વગર ચોરી કરે એવો, હાર્ડ વર્કિંગ. પછી બીજું કેવું કીધું? આવા તો છે જ નહીં દુનિયામાં, આ એક્ઝિટ કરતા જ નથી આ માણસો, આ છે જ નહીં. કામ ચોરી તમને પણ મોકો મળશે તમે પણ કરશો, ભલે તમે ઓનર છો, હું તો કરું છું. આજે હું મારા માણસને કહીને આવ્યો છું કે ભાઈ મારે બહુ અર્જન્ટ કામ છે, હું જાઉં છું, કલાકમાં રિટર્ન આવું છું, મને આ કામ પૂરું કરીને આપજે. એને ખબર નથી હું ક્યાં જાઉં છું. એટલે આપણે પોતે પણ એ વસ્તુ નથી કરી શકતા તો યાર નોકર કેવી રીતે કરશે? સિસ્ટમને એવી બનાવો કે ચોરી જ નહીં કરી શકે, કામ ચોરી જ નહીં કરી શકે. જેમ કીધું એસઓપી, તો એસઓપી નો મતલબ શું થયો? કે ભાઈ આખા દિવસમાં તારે કયા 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 કામ કરવાના છે. અને સાંજે મને આપણે કોઈ મોલમાં જઈએ તો મોલના ટોયલેટમાં જઈએ તો ત્યાં ખબર દરવાજો, આપણે જયારે બહાર નીકળતા હોય તો દરવાજા પર એક પેલું યેલો રેડ ને બધું મારેલું હોય છે, એ શું હોય છે? એસઓપી છે. હવે એનો શું મતલબ છે યાર? પેલો ડસ્ટિંગ કરવા વાળો, પોતું મારવા વાળો માણસ ત્યાં આવીને એ એની સાઈન કરશે. એને વાંચતા નથી આવડતું યાર, શું કામ એ વસ્તુ લગાવી છે? તમારા મારા જોવા માટે લગાવી છે. એ સિસ્ટમ છે, સ્ટાન્ડર્ડ, એક પ્રોસિજર છે કે ભાઈ આ ફોલો કરવાની છે. હવે તમને કે મને ખબર કેવી રીતે પડશે કે પેલો આજે આવીને ડસ્ટિંગ કરી ગયો છે કે નથી કરી ગયો? દિવસમાં 3 વખત કરવાનું છે તો ત્યાં હિસાબથી એ લોકોએ લગાવ્યું છે કે ત્યાં તે ટાઈમ પર આવીને માણસ સાઈન કરીને ચાલ્યો જાય છે. હવે શું મતલબ છે સાઈન નહીં કરે તો શું મતલબ છે? સાફ તો કરી ગયો ને, પણ જો ક્યારેક ખરાબ દેખાયું ત્યાં અને તે મેનેજર પહોંચી ગયો, એ ટાઈમ પર પહેલા નસીબ ખરાબ હોય ને એને લાગી ગઈ પહોંચી ગયો, તો જોયું તો અરે આ તો ખરાબ છે. એ બધું જઈને ચેક કરે, સાઈન છે છે. પહેલા બોલો છે કેમ ભાઈ તું કરી ગયો ને, આ કેમ આવું છે? નથી તો ખબર પડશે કે આજે કર્યું નથી આને. એટલે પછી જે એક્શન લેવાની હોય તેની સામે લેવાશે. મતલબ સ્ટાન્ડર્ડ પ્રોસિજર હોવી જોઈએ, દરેક વસ્તુની અંદર હોવી જોઈએ. રાતના રિપોર્ટ માંગો કે નહીં માંગો, આ પ્રોસિજર હશે તો તમે નહીં માંગશો તો પણ ચાલશે, અને આ પ્રોસિજર નહીં હશે તો રાતની તમારી મહેનત ડબલ થશે. કે ભાઈ લાવ રિપોર્ટ, શું કામ કર્યું? હવે ચાર માણસ છે, ચારે ચાર ને 15-15 કામ આપ્યા છે, તો આપણા માટે તો 60 ચેક કરવાના થયા. 60 કામ ચેક કરવાનો ટાઈમ છે રાતના ઘરે જતા પહેલા? આપને ઉતાવળ એટલી હોય, બેરીના ફોન આવતા હોય, બહાર લઈ જવાની હોય, કેટલા બધા કામ હોય યાર. આપણે પણ નહીં હોય, એને પણ હોય, આપણે પણ હોય, જવું તો પડશે જ. આપણે પણ કમાઈએ કોના માટે છે? પછી પાછો એવો વિચાર આવે કે 60 કામ ચેક નથી કરવા, છોડ ને, કમાઈએ કોના માટે છે? બેરી પડવા માટે, એ લોકોને બહાર ફરવાની લીધો, મતલબ શું છે આ પૈસાનો? તો એ પણ જઈએ આપણે. એટલે પેલા 60 કામમાંથી 4 કામ ચેક થાય, બાકી 56 રહી ગયા, પતી ગઈ વાત, પૂરું. સો એસઓપી હોય અને રેન્ડમલી ચેકિંગ થાય એના પર, અને રેન્ડમલી ચેકિંગ પર તમારી જાતે જ ઓટોમેટિક થઈ જાય. એક તમને પણ એક આદત પડી જાય કે ભાઈ મારે આ જગ્યાએ જવાનું છે, ફરતો ફરતો પણ હું મારા ફેક્ટરીમાં જતો હોઉં ને તો ક્યાં પણ કશે પણ બધા કાગળ લગાવેલા જ છે. મેં પણ કોઈ દિવસ મારી ફેક્ટરીમાં આ વિશાલ સર આવેલા એક વખત, તો બધા જોઈ જોઈએ અને એમનું તો ફીલ છે એટલે વાંચવાનો શોખ, બધું જઈને વાંચી એવા જઈને કે આ શું છે, આ શું છે, હું વાંચીને સમજી પણ ગયા. આ કોણ પ્રોસેસ, કોણ ચેક કરે? કોઈ નહીં કરે. મને પૂછ્યું એમને કે આ ચેક કોણ કરે? કોઈ જ નહીં કરે. તો એનો મતલબ શું છે? બસ એક ડર છે, એ લોકો ટાઈમ પર કરીને ચાલ્યા જાય છે. પણ હું દર 3-4 દિવસે એક ઓટોમેટિકલી એ કાગળ પર મારી નજર જાય છે અને એ વસ્તુ ચેક થાય છે. જે માણસને તો એવું છે કે રોજે ચેક કરી જાય એવા. એટલે એક પ્રોસિજર હોવી જોઈએ જેનાથી માણસ ડરે અને ચોરી કરતો અટકી જાય, કરી જ નહીં શકે, પોસિબિલિટી જ નથી. અને સેકન્ડ થિંગ, આગળ વધવું હોય ને તો 2-5% તો છોડવું જ પડે. બહુ સિમ્પલ લોજિક છે આ યુવા. બધાને ખબર છે રિલાયન્સની અંદર કેટલી ચોરી થાય છે, બિગ બજારમાં કેટલી થાય છે, પણ એ લોકો કમાય છે ને. આપણે શું છે કે 100 કમાય એમ 100 ગજવામાં જ જોઈએ, આપણા જ ગજવામાં આવવા જોઈએ, બીજો કેમ લઈ જાય? અરે ભાઈ 80 આવ્યા ને, 20 ભલે લઈ જતો, આગળ વધ, 500 કમા અને 400 ગજવામાં આવશે, 100 જ લઈ જશે, તો પણ 80-400 સુધી તો પહોંચ્યો, 5 ગણો તો થયો. આ લોજિકથી ચાલવું પડે. 100% આપણા ગજવામાં લઈ જવા હોય તો એક લિમિટેડ અમાઉન્ટ, એક લિમિટેડ બિઝનેસની અંદર બેસી જવાનું, અને કાર તો નેનો અથવા મારુતિ બહુ મોટો, શું કે i20,
એક્સપેક્ટ કરવાની નથી, વધારે વિચારવાનું નહીં, બીએડ ના સપના ભાઈ ભૂલી જવાના. લક લક છે ને આપણું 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 માનવું છે, હું એવું માનું છું કે લક આપણું માનવું છે. ઉપરવાળા પાસે એવો કંઈ ટાઈમ નથી કે તમારે મારા લક લખવા બેસે. બહુ બધા લોકોનું કામ છે ને, હવે એક વસ્તુ પેલું કહેવાય છે કે ભાઈ પત્તું પણ મારી મરજી વગર હલતું નથી. અહીંયા શું પત્તું હલાવવા માટે નવરો બેઠો જઈ રહ્યો, એની પાસે એવો ટાઈમ છે? તમારી મારી પાસે નથી એવો ટાઈમ યાર, એની પાસે ટાઈમ હશે પત્તું હલાવવાનો? તો કે એ તો ભગવાન છે યાર, દિવ્ય શક્તિ. અરે તો દિવ્ય શક્તિ છે એ તો છે ભાઈ, તું કરમ કર તને ઓટોમેટિક મળશે. દિવ્ય શક્તિ મોકલી એટલી મેં તારા પર, હવે કઈ મને ત્યારે બતાવવાની જરૂર નથી. અને લક છે કે નથી એ તમને કેવી રીતે ખબર? તમે હવે મહેનત ખરી જગા પર કરો છો, સૌથી વધારે મહેનત કોણ કરે? કોના લક સારા છે? તમારા કે ના? તમારા કામ કરે છે, તમારી વધારે મહેનત કરતો હશે કે ઓછી કરે છે? કોણ વધારે લઈ જાય છે? લક કોના છે? એને રો આ વસ્તુ નથી, એને રોવું જોઈએ. તમે કેમ રો છો? બરાબર ને? યસ, કિસી કો કોઈ પ્રશ્ન બિઝનેસ કે રિલેટેડ અગર ક્વેશ્ચન પૂછના કે ભાઈ ક્યા ક્યા ચીજે ઉન્હોને કિયા, તો પ્લીઝ યુ કેન આસ્ક યોર ક્વેશ્ચન્સ. અગર કિસી કો કુછ સવાલ હો સર સે પૂછને જૈસા. એનીવન, જૈસે કોઈ ટેકનિકલ પર્સન આપ ક્યા હે, વો ટેકનિકલ પર્સન ચલા જાતા હે, તો આપકો ભી ડાઉટ આયેગા કે હમારા પ્રોડક્ટ અભી કૈસે બનેગા, સેમ ક્વોલિટી કૈસે બનેગી, ફિર આગે મેં વો સેમ ક્વોલિટી કૈસે માર્કેટ મેં દે પાઉંગા. क्या काम है आपका? क्या काम है आपका? रेस्टोरेंट के अंदर कितनी आइटम होती है मेन्यू में? आपसे ज्यादा होगी? एक उधर भी एक एसओपी होती है एवरी प्रोडक्ट के लिए. पनीर बटर मसाला तो ये उसकी एसओपी है, पिज्जा बनाना है तो ये उसकी एसओपी है, एसओपी बनाओ. मैंने पहले बताया ना, एसओपी होगी तो कोई विशाल सर ने बताया कि एसओपी होगी तो बंदा जाएगा आएगा कोई फर्क नहीं पड़ता, रोज भले जाए, लेकिन एसओपी तो आपके पास है कैसे काम करना है. आपको आपको भी नहीं पता है लेकिन पेपर पे तो है. ये पेपर दे दो, टेक्निकल बंदा आएगा तो पढ़ना तो जानता होगा, तो पढ़ के बता देगा और करेगा. क्या प्रॉब्लम है? अगर उससे डरते रहे तो वो अपना बाप बन के रहेगा. कब तक डर के बिजनेस करेंगे? कब तक करोगे और कितना करोगे? कल को वो जल चला जाएगा आपके बाजू में, आप खुद का डाल देगा तो आप तो घर पे चले जाओगे. और कोई एनीवन? ત્રણ માણસ છે હવે મારે ત્યાં. એ ત્રણ માણસ ની મારે મારે તો શું એમને કામ સોંપવાનું છે, એ નીચે કામ લેશે અને મારે જોવા જવાનું કે કામ શું છે કે નહીં. પણ એ ત્રણમાંથી એક પણ અગર ગયો તો મારે એનું કામ કોની પાસે કરાવું? મારે તો એક માણસ, એક એક્સ્ટ્રા માણસ રાખવો પડે ને, એ જાય ત્યારે મારે તો જોવું જ પડે ને, મારે શું કરવાનું? એક્સ્ટ્રા માણસ રાખવો પડે તમે તો હોય જા, તો એ એક્સ્ટ્રા માણસ રાખવો પડે તો એના માટે બી પૈસા આપવા પડે. ઓફકોર્સ આપવા જ પડે, તમારે કામ નહીં કરવું હોય તો આપવા પડે ને, તો એ ત્રીજા તમારે થઈ જવાનું. પછી મેં તો આજ કરતો હતો પણ મેં એ વસ્તુ છોડી દીધી, અત્યારે ત્રણ એક્સ્ટ્રા રાખું છું. એનાથી એ પણ ડરે ભાગે જ નહીં સારા, તે ત્રણ છે કાયમ એક્સ્ટ્રા જ રહી છે. સ્પેર વ્હીલ ગાડીમાં પણ ડિક્કી મત પડ્યા રહી છે, કામ જ નથી કરતા. મારી પાસે 40 માણસની ટીમ છે, 40 માંથી 5 માણસો એવા છે કે જે લોકો મને પોતાને દેખે છે કે આ સાલા કરે જ નથી કરતા, ખોટો જ પગાર લે છે. પણ રાખવા જ પડે, અને નહીં રાખવું તો પછી મારે મજૂર બનવું પડશે, અને મારે મજૂર બનવું નથી. મેં મજૂરી કરતો તો છોડી દીધી, અને હવે ફરીથી મારે મજૂરી કરવી કોઈ પણ સંજોગમાં નથી કરવી. જો પાછો મેં મજૂરી કરવા લાગીશ તો જે 10 વર્ષ પહેલા હું હતો તે પાછો થઈ ગયો. તો જે મેં મેનેજર રાખ્યો છે, અગર એ કામ નથી કરતો બરાબર, એ અગર રિલેશનમાં પણ છે ને ઘણા ટાઈમથી છે, તો નિકાળાય કેવી રીતના? એસઓપી વિશાલ સર છે, હાયર કરો, એસઓપી બનાવડાવો અને એસઓપી પ્રમાણે એની પાસે કામ કરાવડાવવાનું. આમાં મારી પાસે પણ આ બધી વસ્તુ હતી, આ બધી વસ્તુ એટલે મારા રિલેટિવમાં નહીં હતા, પણ પેલા શું કહે 5 વર્ષ જૂનો એક બુડ્ઢો છે, ઘરમાં તકલીફ છે, કેવી રીતે કાઢવો, કેવી રીતે ખીજાવવું? 35 વર્ષ
હા કેવી રીતે કાઢવો, કેવી રીતે ખીજાવો, તો આપણે નથી કરી શકતા. તો બહારથી માણસ લાવો એને સ્પેશિયલ ખીજાવવા માટે, બહારથી માણસ લાવીને હાયર નથી કરી શકતા આપણે એના ઉપરના મેનેજરને. તો વિશ્વાસો છે તે શું કામના છે, ક્યારે કામ લાગશે? એ ખીજાશે રોજ, વોટ્સઅપ ગ્રુપ બનાવશે, બધી એની એસઓપી વોટ્સઅપ પર વિશાલ સર સાથે શેર થશે. કઈ પણ પ્રોબ્લેમ હશે તો વિશાલ સર તમને પૂછીને પછી એ ઠપકો આપશે, પણ આપશે ખરા? એક મહિનો બે મહિનો પછી સુધી જ જશે, કોઈ સંજોગ નથી. કામ નહીં કરશે તો જવું જ પડશે. કંપનીનું કલ્ચર ચેન્જ થઈ ગયું છે, હવે આ વસ્તુ નહીં ચાલશે તો નહીં જ ચાલશે. મેં આ વસ્તુની અંદર ઘણી બધી વખત મારી સાથે આ પ્રોબ્લેમ આવ્યા છે, વિશાલ સરને ખબર છે. બહુ બધી વખત મેં એક મેનેજર રાખેલો, બે મેનેજર રાખેલા વિશાલ સર ના કેવા પર, જે વિશાલ સર અત્યારે કહે છે ને ભાઈ એચઆર લાવો ને આ લાવો, ત્યારે મેં સીધો એમબીએ રાખી દીધો. હવે હું છું એમએમડીપી. એમએમડીપી એટલે ખબર છે, કોમરી ડિગ્રી છે, માન માન દસ પાસ. તો હું છું એમએમડીપી અને પેલું એમબીએ, અને એમબીએ ફ્રોમ મુંબઈ, સારામાં સારી ખબર નહીં કઈ યુનિવર્સિટી, એવું પોતે કહેતો હતો બહુ સારી મોટી યુનિવર્સિટી છે. મેં આવ્યો ને સારો પગાર આપ્યો, મારા જે હાઈ સેલરાઈઝ હતો ને એનાથી દોઢો પગાર એને આપ્યો. હવે એ ભાઈ આવીને મારી સાથે ઇંગ્લિશમાં વાત કરે, આપને બહુ સારું લાગે યાર. જે વસ્તુ આપને નહીં આવડતી હોય એ વસ્તુ કરી શકતો હતો, આપને સારું લાગે, વ્યવહારિક છે, બહુ મજા આવતી. રોજ સવારે આવે, ગુડ મોર્નિંગ સર, આપને કે પેલો યાર આપણાથી સારા કપડાં પહેરીને માણસ આવે, સારા જીન્સ, સારા શૂઝ, ટી શર્ટ, મારા કરતા સારા, હું તો ટી શર્ટમાં જ ફરું છું, વિશાલ સરને બહુ પ્રોબ્લેમ છે આ વસ્તુથી, પણ હું ક્યારે બદલાઈશ નહીં, એમને કીધેલું હતું. તો એ શર્ટ પહેરીને આવે, ઇન્સર્ટ કરીને આવે, મસ્ત મજાનું પરફ્યુમ નાખીને આવે, અને આવીને આપને ચાર જણ ઉભા એની સામે ગુડ મોર્નિંગ સર, એટલે આપણે ગુડ મોર્નિંગ, એટલે આપને અરે વારે બેટા તું તો યાર બહુ મોટો થઈ ગયો. હવે આવે આવીને એને જે કામ આપેલું હતું એને એસઓપી અમે લોકોએ પહેલાથી જ બનાવીને આપેલી હતી, પણ એણે એક વસ્તુ જોયું, કલ્ચર જોયું મારા ત્યાંનું, કે ભાઈ ત્યારે મારા 25 સ્ટાફ હતો, તો એક કલ્ચર આપણે ત્યાં બની જ આવ્યું હોય, મારા ત્યાં તો હતું, એને કાઢતા પછી સુધી કાઢી નથી શક્યો, ઓલમોસ્ટ જઈ ગયું છે, હવે ધીમે ધીમે હજી ટાઈમ લાગશે પણ જશે, કે ભાઈ અમારે તો કામ આ 25 સાથે મળીને જ કરવાનું છે, તો અમે એ લોકોને કેમ, એ લોકોની કેમ બજાવીએ, એની કમ્પ્લેન તમને કેમ કરીએ, એની કામ ચોરી તમને કેમ બતાવીએ. એની ઉપરનો મેનેજર આ વસ્તુથી ડરે કે હું મારા નીચેના સ્ટાફની કમ્પ્લેન સેટને કરીશ તો મારો નીચેનો સ્ટાફ મારી બજાવશે, એ એની નહીં બજાવવા માટે નીચેની કમ્પ્લેન નહીં કરે, નુકસાન આપવું થાય. સેમ વસ્તુ પેલો એમબીએ કરતો હતો, જે હાઈ ક્વોલિફાઈડ, રોજ ઇંગ્લિશમાં બહુ મસ્ત વાત કરતો હતો, આપણે આપણે પણ શોખ હતો એટલે ઇંગ્લિશમાં આપણે પણ ઠોકમ ઠોક કરતા હતા. 6 ચલાવ્યો યાર, 6 પગાર આપ્યો મફતનો, એને મફતનો એટલા માટે કે ભાઈ સવારથી સાંજ પડે, સાંજે બાજુ રિપોર્ટ પણ આપણે આપે કે ભાઈ મેં આજે આટલું આટલું કર્યું, પણ ખરેખર જે એસઓપી આપી હતી એસઓપી પ્રમાણે કરતો હતો, કામ એની મરજી પ્રમાણે કરતો હતો, કે ભાઈ મને આ ઇમ્પોર્ટન્ટ લાગ્યું એટલે મેં આ પહેલાં કહ્યું સર. ઓકે, આપણે સ્ટાર્ટિંગમાં કીધું ઓકે હશે ભાઈ, મને ઓછી ખબર પડે, તને વધારે પડે છે, ચલાવ્યું. પછી છેલ્લે મને ખબર પડી કે આપણા સિસ્ટમ પર ચાલે છે કે કોઈની કમ્પ્લેન મારા સુધી પહોંચાડતો નથી, અને એ વસ્તુ ચાલે જ નહીં. અને એનું રીઝન એ જ હતું જે તે વિશાલ સર અમને પહેલાં કીધું કે ભાઈ પેલો માણસ આવ્યો અને એને આપણે કીધું ભાઈ કર તારા હિસાબે તને જે ઠીક લાગે છે, આટલા આટલા કામ છે પૂરા કરજે હા જુદીમાં, તો આ જ વસ્તુ થવાની છે. મારી આ જ ભૂલ હતી અને આ જ પ્રમાણે વસ્તુ થઈ ગઈ. સો એના માટે પ્રોપર એસઓપીની જરૂર પડે પડે ને પડે છે. એસઓપી વગર તમે કંઈ જ નહીં કરી શકો દરેક જગ્યા પર, કોઈ જગ્યા પર. હવે હું તમને અત્યારે એક્ઝામ્પલ આપ્યું ને કે ડસ્ટિંગ મારે યા ઝાડુ પોતા મારે એસઓપી હોય તો પછી આપણા તો બહુ મોટા કામો છે યાર. એના કરતા શું કામ છે તમારું? પાઇપનું. લોકો કા કામ હે કહેના, છોડ દેવાના, છોડી જ દેવાના, ભૂલી જ જવાનું. કારણ કે આમાં છે ને તમને નડે છે એ જ વસ્તુ નડતી હશે જે મને નડેલી હતી, કે ભાઈ બોલે છે અને તમારે અટકી જવું પડે છે મેન્ટલી. એક હેરેસમેન્ટ જેવું આપણે લાગે કે યાર શું છે, ત્રાસ છે આ લોકોનો યાર, એ ત્રાસ જ લાગે. પણ એ તમારે છોડીને તમારે કંઈક એવું કરીને બતાવવું પડશે તો એ લોકો બંધ થશે. પણ એ કરવા માટે સ્ટાર્ટિંગમાં 2-4 તો તમારે એ લોકોનું સાંભળી સાંભળીને આગળ વધ્યા જ કરવાનું. સાંભળો કાઢો, બે કાન એટલા માટે જાય છે, અહીંયાથી સાંભળો, અહીંયાથી કાઢો, જે કરવું તે કરો, કરવાનું પોતાની મરજીનું, બધાનું સાંભળી લેવાનું.
જેને બોલાય તેને બોલી પણ દેવાનું, અને જે 35 વર્ષ જૂનો છે ને એને સાઈડ પર કરી દેવાનું. મેં આવી રીતે કહ્યું છે, તમે પૂછ્યું તમે કેવી રીતે કહ્યું છે, મેં એને પ્રેમથી સાઈડ પર બેસાડી દીધો અને એને કીધું તું સૌથી મેઇન છે, તારા બધાને હેન્ડલ કરવાના છે, એટલે હવે તું કામ કરવાનું બંધ કર દે, તારે કઈ થી કરવાનું, તારે બેસવાનું ખાલી જોવાનું. એની જેવો બીજો લાવીને મૂકી દીધો, વાત પૂરી. પેલો બિલકુલ સાઈડ થઈ ગયો. હવે એને પણ ખબર પડી ગઈ કે મારો વારો આવશે, એટલે એ સીધો થઈ ગયો. હમ સ્ટાફ નહીં રખતે ઉસકી ક્યા કારણ, સેલરી હમારી બઢેગી. એક્ચુઅલ મેં સેલરી બઢેગી વો કારણ નહીં હૈ, હમ સ્ટાફ સે ઉસકી સેલરી કૈસે નિકલવા સકતે વો હમે નહીં પતા. તો વો હમે સીખના બહોત જરૂરી હૈ કી મેરે યહાં પર સ્ટાફ બઢાના વો મેરા દેખે એસેટ હૈ સર. વો આપકી જીતના આપ જ્યાદા લેંગે ના આપકા બિઝનેસ ઉતના બઢેગા. ઓર હમ યે સોચે કે સ્ટાફ નહીં લેંગે ઓર હમારા ખર્ચા કમ હો જાયેગા, નહીં ખર્ચા કમ નહીં હોગા. તો આપકો યે સીખના પડેગા સ્ટાફ સે કામ કૈસે લેના હૈ જિસસે ઉસકી સેલરી પ્લસ મેરા પ્રોફિટ દોનો નિકલે. તો વો આપ કર સકતે હૈ. સેલરી કરવાનું કામ એનું જ છે. અને મેં જેવો સાંભળ્યું કે મુકેશ અંબાણી જયારે ઇન્ટરવ્યુ લે કોઈ પણ, તો એ તો ઇન્ટરવ્યુ લે એટલે કરોડોની સેલરી વાળાનું જ હોય, તમારા વાળા જેવો ઇન્ટરવ્યુ લેતો નહીં હશે એ હોય. તો શું સવાલ કરે ને કેવી રીતે લઈ લે કોનું લઈ, આ બધી વસ્તુ સાંભળી. તમને તો શોર્ટમાં કહું તો કે ભાઈ એને બોલાવે, હા ચાલ બોલ તું શું કરી શકે છે, તો કે ભાઈ આટલું આટલું કરી શકું છું, ઓકે ચાલ આટલા રૂપિયાની આ કંપની છે કેટલા કાઢીને આપશે, તો કે ભાઈ 50 કરોડની કંપની છે, હું એને 5 વર્ષમાં 100 કરોડ પર લઈ જઈશ કે ભાઈ 200 કરોડ પર લઈ જઈશ, ઓકે ચાલ તું આ લઈ જશે આટલું કરશે તો તને આટલું મળશે, મંજૂર મંજૂર ચલ નીકળ બીજો આવવા દે, નથી મંજૂર તો ચલ ચાલ ચાલતી પકડ આવશે જ મારી પાસે તો લાઈન છે. સો એની સેલેરી કાઢવાનું એને એની સેલેરી કાઢવાની છે એ આપણે એને કહેવું પણ પડશે. આપણે એવું નહીં રાખવાનું કે ભાઈ બધી વસ્તુ મારી પાસે રાખીશ, એને ખબર પડી ગઈ કે હિરોઈન આવીને મને 1 લાખનો ધંધો આપ્યો, મેં તને 10,000 પગાર આપ્યો તો શું થશે, એ વસ્તુ વિચાર કરીએ તે જ આપણે ભૂલ છે. કે ભાઈ એક જ વસ્તુ, 1 લાખનો ધંધો લાવો 10 તારા, 5નો લાવશે તો 50 તારા, મહેનત એ જ કરશે. આપણે શું કરવાનું છે, આપણા બાપ દાદા આપી દે ગયા છે એને મેન્ટેન કેળા કરવાનું છે યાર. તમે જે સ્ટેપ લેશો એ ખોટું છે કે રાઈટ છે ક્યારે ખબર પડશે? એક્ઝેક્ટ આ વસ્તુ સર જુઓ, તમારા લોકેશનથી ફરક પડે, હું એગ્રી છું કે તમારા લોકેશનથી ફરક પડે, પણ ખાલી લોકેશનથી ફરક પડશે એવું નહીં સર. જો તમે તમારા કસ્ટમર સામે એક બ્રાન્ડ બનાવી રહ્યા છો, તમારા રિલેશન મેન્ટેન કરી રહ્યા છો, તો સર ગમે તે ખૂણામાં તમે તમારો બિઝનેસ ચાલુ કરશો એટલે કે તમારા સુધી લોકો આવશે. તો જ્યાં સુધી તમે સ્ટેપ નહીં લેશો ત્યાં સુધી, કેમ કે તમને લાગે છે કે તમે વધારે કરી શકો છો પણ તમારી જગ્યા નાની છે. એમ નહીં સર, સક્સેસ નહીં થતું એનું શું કારણ? એ જ સર. તો તમારા જે કસ્ટમર છે એ લોકોને ખબર છે કે તમારે આ જગ્યાએ શોપ છે, કે તમે એમની સાથે રિલેશન મેન્ટેન કરી રહ્યા છો, કે તમે એમની સાથે એટ્રેક્શન કંઈક રાખી રહ્યા છો કે જેનાથી તમારા ત્યાં સુધી લોકો પહોંચશે. તો જ્યાં સુધી સર લોકોને ખબર નહીં હશે ત્યાં સુધી તમને આજે સીધી વસ્તુ સર તમને કહું, તમારે તમારા ફેમિલી લઈને બર્ગર ખાવું છે તો તમારે ક્યાં જવું પડશે? મેકડીને ક્યાં છે? મેકડી રાઈટ ના, જે જગ્યા છે ત્યાં આપણે જશું ને. કેમ? કેમકે આપણને સારી વસ્તુ જોઈએ છે તો આપણા મગજમાં એક બ્રાન્ડ બની ગઈ છે કે મારે સારા બર્ગર ખાવું છે, તો ક્યાં જવું પડશે? તો તમે ગમે ત્યાં ગોતા ગોતા પહોંચી જશો. તમે તમારી આઉટલેટને મોટી કરો તો એ ફૂટફોલ વધશે.
તો પછી આઉટલેટ મોટી કરવી એ સૌથી ખરાબ વસ્તુ છે. મેં પોતે કરીને ભૂલ ગયેલી છે. એનાથી ફૂટફોલ ક્યારે વધતો નથી, ખર્ચાજ વધે છે, ઇન્વેન્ટરી વધે, બરાબર. બીજી જગા પર કરવું એ વધારે ઇફેક્ટિવ છે. અને બીજી જગા પર તમે કરો છો તો ત્યાંનું પ્રોપર બ્રાન્ડિંગ કરવું જરૂરી છે. મેં પોતે વસ્તુ કરી છે. મેં મારી વેસુની અંદર પહેલી આઉટલેટ નાખેલી હતી, નાનકડી શોપ કરેલી. મતલબ નાના ઇન્વેસ્ટમેન્ટથી સ્ટાર્ટ કરો. કંઈ પણ ટ્રાયલ કરવી છે, નાના ઇન્વેસ્ટમેન્ટથી ટ્રાયલ કરો, કોઈ પ્રોબ્લેમ નથી. અને કરવું જ જોઈએ. જ્યાં સુધી તમે નીકળશો ત્યાં સુધી તમને ખબર જ શું પડશે કે ભાઈ માર્કેટમાં શું ચાલે છે યાર. નીકળવું જ પડશે ને. નીકળશો ત્યારે જ થશે. કુવાનો ડેકો બહાર આવશે તો જ તો ખબર પડશે દુનિયા શું છે. અધરવાઇઝ તો એને એમ જ છે કે ભાઈ કંઈ છે જ નહીં, અંધારું જ છે અહીંયા તો. જિસ તરીકે સર ને બહુ સારી ચીજે શાયદ આપ લોકો ગાઈડ કિયે કે વો કિસ તરીકે સે અપને બિઝનેસ કો ડેવલપ કર રહે હૈ. એન્ડ સ્ટીલ ઓર ભી બહોત બડા પ્લાનિંગ હૈ કે મિલ્ક પેલેસ કો હમ આને વાલે એક યા દો સાલ મે હમ 10 આઉટલેટ તક લેકર જાને વાલે હૈ. And still we are working on it, कि कैसे कर सकते हैं. Okay, थोड़ा आगे बढ़ते हैं कि अब business के अंदर कौन-कौन सी strategies आप implement कर सकते हैं जिससे आपका growth हो, तो वो देख लेते हैं. उसके लिए मैं आपको एक case study बताता हूँ. हैदराबाद की एक supermart है जिसका नाम है रत्नदीप. एक supermart जैसे कि आप लोगों ने डीमार्ट सुना होगा, बिग बाजार सुना होगा, सेम ऐसा रत्नदीप मार्ट करके है. इसके बारे में थोड़ा देखते हैं. क्या प्राइवेट लिमिटेड कंपनी है. कंपनी स्टार्ट हुई थी 1987 में. दो लोगों ने अभी उसको रन कर रहे हैं, संदीप अग्रवाल एंड मनीष भारतीय. हैदराबाद में है. टोटल 75 प्लस आउटलेट है और 3000 से ज्यादा एम्प्लॉइज है. 650 करोड़ के आसपास का इनका बिजनेस है और स्क्वायर फीट है 2.5 लाख स्क्वायर फीट है इनकी टोटल. तो इनका विजन एंड मिशन देखते हैं. इनका विजन है कि आने वाले समय में ये 100 से ज्यादा आउटलेट चालू करने वाले हैं और 1000 करोड़ की कंपनी ये बनाने वाले हैं, जिसमें 75 प्लस ऑलरेडी हो चुकी है एंड 650 करोड़ के नियर बाय बिजनेस हो चुका है इनका. एंड मिशन बना है टू प्रोवाइड योर कस्टमर क्वालिटी एंड वैरायटी एंड सेविंग. तो इस विजन एंड मिशन के साथ में आज ये काम कर रहे हैं. इन्होंने जब शुरुआत की थी वही गलती की थी. एंड विजन था लेकिन बैकअप प्लान नहीं था कि कैसे करेंगे. तो ये सारी इन्होंने गलतियां की थी. उसके बाद इन्होंने जब शुरुआत की तब क्या क्या चैलेंजेस इनको फेस हुई. और वो चैलेंजेस में सबसे पहला कि इनके दोनों के फादर की डेथ हुई और दोनों के फाइनेंशियली मेंटली एंड इमोशनली दोनों वीक हो गए. आज कई बार हमें ये लगता है कि यार हमारे घर से सपोर्ट नहीं है, हमारी फैमिली से सपोर्ट नहीं है, हमारे पेरेंट्स ने नहीं कुछ किया या हमारे फैमिली में से कोई कुछ नहीं कर पा रहा. तो सेम चीज हर बिजनेसमैन की एक ऐसी स्टोरी है. तो इनका भी सेम वो मिस्टेक, सेम प्रॉब्लम आई थी. कैश क्रंच इनके यहाँ पे बहुत ज्यादा, प्लानिंग ना होने के कारण के यहाँ पे कैश क्रंच, कैश की कमी बहुत पड़ने लगी थी और कंफर्ट जोन इनको छोड़ना पड़ा था. एंड दे डोंट हैव बिजनेस मॉडल. इन्होंने जो पहला आउटलेट बनाया तो पहले आउटलेट से दूसरे आउटलेट तक 10 साल इनको इसीलिए लगा क्योंकि इनके पास बिजनेस मॉडल नहीं था, जो मैंने पहले ही बताया कि रिकरिंग रेवेन्यू बिजनेस. आपका फिक्स बिजनेस कहां से आएगा जिससे आपका कस्टमर फिक्स हो जाए. तो ये इन लोगों को प्रॉब्लम हुई थी. एंड बहुत सारे लोग लेग पुलिंग करते हैं, जैसा हमारा करते हैं. हम कुछ भी नया करते हैं तो वो चार लोग कौन है आज तक समझ में नहीं आया, लेकिन हमारे आते चार लोग क्या कहेंगे. या ये सारी चीजें हमारे साथ भी, तो इनके साथ भी सेम चीज फेस हुई. इसके बाद में जब इन्होंने एक्शन लिया तो एक्शन में क्या क्या चीजें इनकी, इन्होंने एक बिजनेस मॉडल बनाया जिससे बिजनेस इनका फिक्स हो सके, जैसे मैंने बताया. उसके बाद में इन्होंने एक्सपांशन को 2 स्टोर के बाद में स्पीडली करना शुरू कर दिया. इन्होंने कैलकुलेटेड रिस्क लेना शुरू किया. 8 लाख मंथ की प्रॉपर्टी इन्होंने रेंट लेना शुरू किया. देन अपॉर्चुनिटी के लिए वेट नहीं करके मार्केट में निकलना शुरू किया. प्रॉब्लम क्या है, कस्टमर की क्या क्या दिक्कतें हैं उसको समझना शुरू किया और नई अपॉर्चुनिटी क्रिएट की. कहते हैं कंपटीशन के घबराओ मत, आपका कंफर्ट जोन आपको छोड़ना पड़ेगा. कंपटीशन से आपको डरने की जरूरत नहीं है. ग्रेट टीम डेवलप की और ग्रेट टीम डेवलप करने के बाद उन्होंने बहुत सारी चीजें इम्प्लीमेंट की. और यहां पर इन लोगों ने एक CRM प्रोसेस, मैंने जैसे बताया कि रिकरिंग रेवेन्यू मॉडल, CRM प्रोसेस इन्होंने डेवलप किया जिससे कुछ कस्टमर इनके यहाँ फिक्स हो गए कि एवरी मंथ इनकी शॉपिंग तो होगी.
जहां से इनका जो बेसिक एक्सपेंस है वो इनका निकलना शुरू हुआ। और जब ये एक्शन स्टेप्स लिए तो क्या क्या रिजल्ट आया, तो आज के टाइम पे बीबी प्लस FIS सर्टिफाइड ISO 9022000 सर्टिफाइड कंपनी हो गई है। आज कोई भी स्टोर ये स्टार्ट करते हैं तो पहले दिन से ही इनका स्टोर प्रॉफिट में आ जाता है फ्रॉम द फर्स्ट डे। आज इन्होंने एक एक स्क्वायर फीट के ऊपर इनका कितना बिजनेस हो रहा है उसका भी इन लोगों ने कैलकुलेशन रखा है। एवरी मंथ एक स्क्वायर फीट पर से इनको 2000 रुपए का प्रॉफिट होता है पर स्क्वायर फीट पर से, यहां तक का इन्होंने कैलकुलेशन किया हुआ है। राधा कृष्ण दमानी डीमार्ट के ऑनर, ये खुद इनके स्टोर के अंदर विजिट करने आए थे इनके बिजनेस मॉडल को समझने के लिए। फ्यूचर ग्रुप के किशोर बियानी अपनी पूरी एनालिटिक टीम को लेकर आए थे कि इनके बिजनेस मॉडल को समझने के लिए कि एक्चुअल में ये बिजनेस कर कैसे रहे हैं। तो ऐसे बहुत सारी चीजें हैं जो हम इनसे सीख सकते हैं। आप यूट्यूब पे जाओगे इनके बारे में बहुत सारी चीजें हैं जो आप देख सकते हैं। तो लर्निंग क्या क्या निकलती है हमारे इस केस स्टडी से, तो लर्निंग है सबसे पहला कंफर्ट जोन हमें छोड़ना पड़ेगा, बैकअप प्लान हमें बना के रखना पड़ेगा अपने बिजनेस के लिए, देन कैलकुलेटेड रिस्क हमें अपनी एबिलिटी को बढ़ाना पड़ेगा, एंड अगर विजन को एग्जीक्यूट करना है पर प्लानिंग नहीं है तो कहीं ना कहीं वो हमारा विजन फेल होगा। देन ट्रस्ट इज द मोस्ट इफेक्टिव इंग्रेडिएंट, हमें लोगों पर भरोसा करना पड़ेगा अपने ऊपर भी और अपने टीम के ऊपर भी। इफ कस्टमर इज किंग देन आवर टीम मेंबर आर किंग मेकर, हमें अपने टीम की वैल्यू बनानी पड़ेगी क्योंकि वही हमारे कस्टमर को सर्व कर रहे हैं। वर्क हार्ड टू फुलफिल प्रॉमिस, आपको थोड़ी ज्यादा मेहनत करनी पड़ेगी अपनी प्रॉमिस को बनाए रखने के लिए। एंड कहते हैं डू व्हाट इज राइट नॉट इजी, आप वो कीजिए जो सही है ना कि वो जो आसान है। एंड बी फ्लेक्सिबल विथ ऑपरेशन एंड स्ट्रेटजीज बट स्टिक टू योर प्रिंसिपल, आपको स्ट्रेटजिक रहना है लेकिन आपके प्रिंसिपल्स को आपके सिद्धांत को छोड़ना नहीं है। एंड द लास्ट वन इज इफ यू हैव डिजायर देन यू हैव टू स्ट्रॉन्ग कमिटमेंट, आपके अंदर कुछ बड़ा करने की इच्छा है तो आपको कमिटमेंट भी उस लेवल का रखना पड़ेगा। सो इट्स अ वेरी इंपॉर्टेंट। एंड द लास्ट में कुछ स्ट्रेटजी मैं आपको बताता हूँ जो स्ट्रेटजी आप अपने बिजनेस में इंप्लीमेंट कर सकते हैं। एंड द फर्स्ट इज वर्टिकल डेवलपमेंट, आज ये स्ट्रेटजी का यूज बहुत सारे लोग करके अपने बिजनेस को बहुत ज्यादा डेवलप कर रहे हैं। वर्टिकल का मतलब होता है कि अगर मानिए कि दो तरह का वर्टिकल इंटीग्रेशन होता है, एक होता है फॉरवर्ड और एक होता है बैकवर्ड। अगर आप मैन्युफैक्चरिंग है, अगर आप मैन्युफैक्चरिंग है तो क्या मैन्युफैक्चरिंग से आप ट्रेडिंग होलसेल एंड रिटेल में जा सकते हैं? अगर इस तरह आप एक्सपेंशन करते हैं तो ये हुआ आपका फॉरवर्ड इंटीग्रेशन। एंड देन अगर आप रिटेल में है तो क्या रिटेल से होलसेल ट्रेडिंग या मैन्युफैक्चरिंग में आ सकते हैं? दैट इज बैकवर्ड। कुछ कंपनियां मैं आपको बताता हूँ, कुछ एग्जाम्पल बताता हूँ जो ये ऑलरेडी कर रही है। जैसे कि एक हमारे क्लाइंट है राधे ज्वेलर्स, यही सूरत में है वराछा में, जो मैन्युफैक्चरिंग होलसेल और रिटेल तीनों कर रहे हैं। दूसरा जारा ब्रांड शायद आप लोगों ने सुना होगा, सेम डिजाइनिंग मैन्युफैक्चरिंग ऑर्डरिंग इन्वेंटरी रिटेल सब कर रहे हैं। एंड एक राजकोट की कंपनी है यू फ्रेश जो मैन्युफैक्चरिंग डिस्ट्रीब्यूशन एंड रिटेल तीनों कर रही है। तो इस तरीके से हम वर्टिकल इंटीग्रेशन भी कर सकते हैं। एंड द सेकेंड स्ट्रेटेजी इज हॉरिजॉन्टल डेवलपमेंट, कि आप आपके कंपनी के ही नाम से बहुत सारी प्रोडक्ट्स और डेवलप करो। किस तरीके से? जिस तरीके से आज नेस्ले किया है, और नेस्ले ये सारी प्रोडक्ट्स बना रहा है जिसमें शायद आधी चीजों को हम जानते ही नहीं होंगे कि ये भी नेस्ले की प्रोडक्ट है। सेम चीज आप देखें तो पतंजलि, जिसने हर सेक्टर में अपने प्रोडक्ट्स डाल दिए हैं। एंड द सेम थिंग इज हिंदुस्तान यूनिलीवर। तो इसको कहते हैं हॉरिजॉन्टल डेवलपमेंट, कि आपके नाम से आपके ब्रांड से आप और भी कस्टमर की चीजों को सेटिस्फाइड कर सकते हैं। एंड द थर्ड वन इज रिबर्थ डेवलपमेंट। रिबर्थ डेवलपमेंट मतलब के आपका मार्केट सेम, मतलब आपके पास जो कस्टमर का डेटा है, क्या सेम कस्टमर को आप कोई नई प्रोडक्ट दे सकते हैं? क्या कुछ नई रिक्वायरमेंट उनकी पूरी कर सकते हैं? सेकेंड वन इज क्या सेम प्रोडक्ट को सूरत के बाहर किसी और मार्केट के अंदर आप जाकर बेच सकते हैं?
एंड द थर्ड वन इज अदर प्रोडक्ट अदर मार्केट. आप पूरा प्रोडक्ट और पूरा मार्केट छोड़कर किसी नए मार्केट किसी नई जगह पे आप शिफ्ट होकर आप अपने बिजनेस को डेवलप कर सकते हैं. तो ये तीन स्ट्रेटजी का यूज करके आप अपने बिजनेस को किसी भी लेवल पर कभी भी कहीं पर भी आप इजीली डेवलप कर सकते हैं. हो सकता है? हेलो, हो सकता है? सो द लास्ट वन इज अ सेटिस्फाइड कस्टमर इज द बेस्ट बिजनेस स्ट्रेटजी फॉर ऑल. अगर हम कस्टमर को सेटिस्फाइड करते हैं तो डेफिनेटली ये हमारे लिए सबसे बढ़िया बिजनेस अपॉर्चुनिटी रहेगी. सो ये आज का मेरा पूरा प्रेजेंटेशन था आप लोगों के सामने. अगर इसमें से कोई चीज को लेके आपके दिमाग में प्रश्न है तो प्लीज पूछ सकते हैं, हम 5 मिनट में डिस्कशन कर लेते हैं. यस, एनीवन हैव किसी के दिमाग में कोई क्वेश्चन हो तो प्लीज. यस सर, आपको कब हायर कर सकते हैं? आज से कर सकते हैं सर. आई एम अवेलेबल, मेरी पूरी टीम यहीं पर है, आप कांटेक्ट कर लेना उनको, वो आपको पूरा मिलके आपके बिजनेस का एनालिसिस करके जाएंगे. यस एनीवन. सो थैंक यू सो मच. लास्ट में एक समरी देख लेते हैं कि हमने आज जो डिस्कशन किया, जैसे मैंने कहा था कि आज हम बात करेंगे कौन सी चीजें हमें ग्रोथ करने के लिए रोक रही है, कैसे हम कस्टमर को रिटेन करें, कौन कौन सी चीजें हम अपने बिजनेस के अंदर एज अ सिस्टम डेवलप करें, एंड द लास्ट कि कौन कौन सी स्ट्रेटजीज हम यूज करें अपने बिजनेस को ग्रो करने के लिए. सो यहाँ पर मेरा प्रेजेंटेशन है. अब मैं पूनम को इन्वाइट करूंगी जो थोड़ा आपको इन्फॉर्मेशन देगी हमारी कंपनी के बारे में. सो एक बार जोरदार तालियों के साथ में आई वुड लाइक टू इनवाइट पूनम से. हेलो एवरीवन, कैसा रहा तो आज का आपका दिन यहाँ पे? बहुत बढ़िया ना, राइट? जिस पर्पस से आप आए थे आई थिंक वो पर्पस क्लियर रहा है यहाँ पे 2 घंटे के अंदर में, राइट ना? सो अभी जो मेरा टास्क है, हम कहीं पे जाते हैं, बाहर घूमने जाते हैं, रेस्टोरेंट्स में विजिट करते हैं, खाना खाते हैं, तो उसके बाद हम उन लोगों को या मैनेजर्स को उनको फीडबैक्स देते हैं ना कि यार आपका ये चीज थोड़ा सा ऊपर नीचे था, ये चीज बहुत बढ़िया, मैं दोबारा जरूर आऊंगा, या मुझे ये चीज पसंद आई. तो अभी टाइम है थोड़ा सा फीडबैक लेने का. क्या आप लोगों को सबको एक फीडबैक फॉर्म दिया गया है, उसके ऊपर हम थोड़ा वर्कआउट करते हैं. या इसमें आप लोगों को कुछ इन्फॉर्मेशन फिल करनी है, आपका नाम, आपकी कंपनी का नाम, आपका कॉन्टेक्ट डिटेल्स, आपका एड्रेस. नेक्स्ट क्वेश्चन इज कि आपको यह प्रोग्राम की क्वालिटी कैसी लगी, गुड बेटर बेस्ट, आप अपनी तरफ से इसमें एक टिक मार्क कर सकते हैं, आपको प्रोग्राम की क्वालिटी कैसी लगी. देन द नेक्स्ट क्वेश्चन इज कि 3 ऐसी मेजर लर्निंग जो आज आपको यहाँ से सीखने को मिली है और डेफिनेटली आप अपने बिजनेस के अंदर में वो चीज लागू करना चाहेंगे, इम्प्लीमेंट करना चाहेंगे, 3 मेजर लर्निंग क्या रही है आज के सेशन की आपके. देन आपको ये फिलअप करना है कि गुरुकुल कैसे बहुत सारे प्रोग्राम्स आते रहते हैं एवरी मंथ, कुछ पेड प्रोग्राम्स आते हैं, कुछ अनपेड प्रोग्राम रहते हैं, तो अगर कुछ ऐसे प्रोग्राम्स आते हैं तो क्या हम आपको उसके लिए इनवाइट कर सकते हैं और आप उसमें जुड़ना पसंद करेंगे, इफ यस देन आप कहां पे टिक कर सकते हैं.
नेक्स्ट क्वेश्चन फिलअप करने से पहले मैं आपसे एक क्वेश्चन पूछना चाहती हूँ, थोड़ा इंटरेस्टिंग क्वेश्चन है, तो मैं चाहती हूँ सब अपनी अटेंशन मुझे दे। ओके, जय हो मूवी देखी है सबने? किस किस ने देखी है? जय हो, सलमान खान की। देखो हाथ रेज करना, मुझे ऐसे मन की बात समझ में नहीं आती है। राइट ना, देखी है सबने? क्या क्या फिलोसफी है उस मूवी की? राइट ना, तो नेक्स्ट क्वेश्चन मेरा वही है, अगर आपको पसंद आया है ना, तो अगर आप चाहते हैं आपके फ्रेंड सर्कल में या आपके कलीग्स में या आपकी फैमिली में कोई ऐसा पर्सन है जिसको जरूरत है उसके बिजनेस को डेवलप करने की, तो आप उसका कॉन्टेक्ट नंबर और नाम के साथ हमें यहाँ पे रेफरेंसेस दे सकते हो। और आज हमने आपको यहाँ पे बताया है कि CRM कैसे क्रिएट करना है और नए कस्टमर्स को कैसे अटेंड करना है, तो ये उसका एक लाइव एग्जाम्पल मैं आपको दिखा रही हूँ कि आप अपने साथ नए कस्टमर्स को कैसे जोड़ सकते हो। दिस इज अ पॉइंट ऑफ रेफरेंस। एंड द लास्ट वन इज, अगर प्रोग्राम के लिए कोई आपका स्पेशल सजेशन हो या कोई टॉपिक जो आप सुनना चाहते हो किसी स्पेशल टॉपिक को लेके, या हमारी गुरुकुल टीम को लेके कोई आपका सजेशन हो या आपके कमेंट्स हो, कॉम्प्लीमेंट्स हो, हम सब यहाँ पे एक्सेप्ट करेंगे। तो हमारे लिए भी वो फीडबैक इम्पोर्टेंट है कि हम कहाँ पे और अच्छा कर सकते हैं या क्या हम बढ़िया कर रहे हैं। और लास्ट में अपना सिग्नेचर करके मेरे गुरुकुलियंस को आप ये फॉर्म सबमिट कर सकते हैं, बट कंडीशन अप्लाई, विदाउट कंप्लीट फॉर्म हम एक्सेप्ट नहीं करेंगे, सो यू हैव टू कंप्लीट द फीडबैक फॉर्म। मिनट का टाइम और मुझे चाहिए आप लोगों का। बाकी okay. So, आगे बढ़ते हुए मैं थोड़ा आपको क्लैरिटी देना चाहूंगी कि लर्निंग मिलना था, मिल गया, मिला कुछ, सो व्हाट्स नेक्स्ट? मेरा क्वेश्चन है इम्प्लीमेंटेशन, राइट ना? सो उसके लिए मैं आपको कुछ चीजें क्लियर करना चाहूंगी कि क्या आप अपना गोल अचीव करना चाहते हो, जो अभी माइंड में चल रहा है। डू यू वॉन्ट वो एनर्जी नहीं दिख रही है मुझे यार, राइट? अगर मैं माइक ड्रॉप करूँ ना तो भी मेरी आवाज आप लोगों से ज्यादा आ जाएगी। करना चाहते हैं? Yes. So, उसके लिए कुछ चीजें आपको करनी रहेंगी, राइट? सो सबसे पहले यहाँ पे सब अपनी कंपनी के लीडर्स बैठे हैं, तो लीडर्स हैं जो वो हाथ खड़ा करें, लीडर्स है तो लीडर्स के पास क्या क्या होता है? एक टीचर होता है जो उसको नॉलेज दे सके, राइट? एक काउंसलर होते हैं जो उसका एटीट्यूड डेवलप करे। एक लीडर का एटीट्यूड, जो मैंने स्टार्टिंग में बोला था अपना लीडरशिप स्टाइल चेंज करना है, तो उन चीजों में क्या क्या चेंज लेके आना है। नॉलेज जो है वो आपका टीचर अपडेट कर सकता है, एटीट्यूड जो है वो काउंसलर आपका अपडेट कर सकता है, स्किल्स आपकी बढ़ानी है तो एक ट्रेनर आपको होना चाहिए, देन हैबिट्स आपको अपनी सुधारनी है तो आपको एक कोच की जरूरत होती है, स्ट्रेटेजीज बनानी है तो आपको एक कंसल्टेंट की जरूरत होती है, एंड द लास्ट वन इज, अगर आप अपने अंदर क्रिएटिविटी, अपने बिजनेस के अंदर क्रिएटिविटी लेके आना चाहते हैं ना, तो आपको एक मेंटर की जरूरत होती है। मेरा एक क्वेश्चन है, सचिन तेंदुलकर हर महीने हर रोज वही वही बातें, फिर एम्प्लॉय के माइंड में ना रट जाता है, थ्री इडियट, क्योंकि शायद हम ही हमारे इंडस्ट्री में अकेले प्लेयर नहीं, हमारे जैसे बहुत सारे लोग हैं, तो अगर वो कर सकते हैं तो मैं भी कर सकता हूँ।
हो सकता है, हो सकता है। सो आप लोगों के लिए जाते जाते एक विचार देना चाहता हूं, एंड दैट इज कि हो गई है पीर परवस या पिघलनी चाहिए, हो गई है पीर परवस या पिघलनी चाहिए, आज हिमालय से फिर कोई गंगा निकलनी चाहिए। मेरा मकसद यहां भीड़ इकट्ठा करना नहीं मेरे दोस्त, आप सबकी जिंदगी बदलनी चाहिए। तो क्या मैं उम्मीद करूं कि आज से आप ये ठानते हैं कि आप अपनी जिंदगी बदलने के तैयार हैं? Yes. क्या आप अपनी जिंदगी बदलना चाहते हैं? Yes. क्या आप तैयार हैं? Yes. वाकई में? Yes. क्या आप अपनी कंपनी को दुनिया की सबसे बेहतरीन कंपनी बनाना चाहते हैं? Yes. क्या सिस्टमेटिक प्रोग्रेस बनाना चाहते हैं? Yes. क्या टीम बनाना चाहते हैं? Yes. तो खड़े होकर मेरे साथ कुछ शब्द मेरे साथ दोहरा सकते हैं प्लीज, एक बार अपनी जगह पर खड़े होकर मेरे साथ कुछ शब्द दोहराइए कि वाकई में हम अपनी जिंदगी को बदलने के लिए तैयार हैं। क्या आप तैयार हैं? Yes. क्या आप तैयार हैं? Yes. क्या आप तैयार हैं? Yes. तो मेरे साथ आप कहिए, आई कैन, आई विल, आई मस्ट, आई एम अ चैंपियन, आई एम अ चैंपियन, आई एम अ चैंपियन। अभी कुछ लोग हैं ना, मैंने सुबह शुरू में जैसा बोला था, आई एम अ चैंपियन, आई एम अ चैंपियन। Once more, please, पूरी excitement के साथ में, once again, I can, I will, I must, I'm a champion, I'm a champion, I'm a champion. Thank you and wish you all the best. Thank you so much, champion. Thank you so much. Wish you all the best. And yes, किसी को कुछ भी और भी information, तो हम यहीं पर हैं. You can contact us personally. Thank you so much. Wish you all the best.